આ વિડીયોમાં આપણે એક ઇમ્પોર્ટન્ટ ટોપિક ભણીશું, ધેટ ઇઝ ટાઇપકાસ્ટિંગ ઇન પાયથન. ટાઇપકાસ્ટિંગ એટલે શું એ વિશે આપણને પહેલા ખ્યાલ હોવો જોઈએ. પછી એના બે પ્રકારો આપણે ભણી શકીએ, ધેટ ઇઝ ઇમ્પ્લિસિટ એન્ડ એક્સપ્લિસિટ. ટાઇપકાસ્ટિંગ એટલે શું? તો કે એક વેરિયેબલના પ્રકારમાંથી બીજા વેરિયેબલના પ્રકારમાં કન્વર્ઝન આપણે કરીએ છીએ અથવા ઓટોમેટિકલી પાયથન દ્વારા થાય છે, તો એ પ્રક્રિયાને આપણે ટાઇપકાસ્ટિંગ તરીકે ઓળખીએ છીએ. પાયથન દ્વારા ઓટોમેટિક થાય then it is an implicit typecasting. ઓકે, તો અહીંયા એક નાનું એક્ઝામ્પલ આપેલું છે, આપણે એ એક્ઝામ્પલ રન કરીને જ જોઈએ. કમાન્ડ લાઈન છે આપણી પાસે, પાયથન લખીશું. ઓકે, a is equal to 1 આપણે સ્ટોર કરીએ છીએ, તો a માં વેલ્યુ કેવી છે? તો કે એનો પ્રકાર છે int ઇન્ટીજર. તો b માં આપણે 2.2 વેલ્યુ લઈએ છીએ, તો એનો પ્રકાર કેવો છે? ઇટ ઇઝ અ ફ્લોટ. ઓકે, હવે જ્યારે આપણે c is equal to a plus b એવું c is equal to a plus b એવું લખીએ છીએ, તો ઇન્ટરનલી એક પ્રોસેસ થાય છે જેને કહેવાય છે ઇમ્પ્લિસિટ ટાઇપકાસ્ટિંગ. 1 નું કન્વર્ઝન 1.0 માં થશે. હવે 1.0 અને 2.2 નું એડિશન થઈ શકે કારણ કે બંને ડેટા ટાઈપ સરખા છે, અને એનું રિઝલ્ટ આવશે 3.2 જે સી માં સ્ટોર થશે. સી ને આપણે ક્વેરી કરીએ તો એનો આન્સર 3.2 આપણને બતાવે છે. આ આખું ઓટોમેટિક થાય છે, જેથી આપણને ખબર નથી પડતી. ઓકે, આનું રિવર્સ પણ થઈ શકતું હોત કે 2.2 નું કન્વર્ઝન ઇન્ટીજરમાં થાય, ખાલી 2 વધે, 0.2 ફ્રેક્શનલ પાર્ટ નીકળી જાય, અને 3 એનો આન્સર આવે, 1 + 2 નો આન્સર 3, અને એનું ટાઈપ આપણે જોઈએ તો આપણને ઇન્ટીજર બતાવે. ઓકે, અહીંયા આપણે સી નો ટાઈપ જોઈએ તો ઇટ ઇઝ શોવિંગ એઝ ફ્લોટ, પણ એનો પ્રકાર ઇન્ટીજર પણ થઈ શકત ને, કારણ કે બે જાતના ડેટા ટાઈપ તમે એડ કરતા હતા, એ અને બી. તો કાં ઇન્ટીજર થઈ શકે, કાં ફ્લોટ થઈ શકે. ફ્લોટ શું કામ થાય છે? તો એ પ્રાયોરિટી ઇન્ટરનલી નક્કી કરવામાં આવે છે. કઈ રીતે નક્કી કરવામાં આવે છે? તો કે જેમાં ડેટા લોસ ઓછો થાય એ રીતે આપણે નક્કી કરીએ છીએ. ઇન્ટીજરનું કન્વર્ઝન જ્યારે ફ્લોટમાં કરીએ તો કંઈ ડેટા લોસ થતો નથી, એનું રિવર્સ સાચું નથી. એટલા માટે 1 નું કન્વર્ઝન 1.0 માં કરવામાં આવે છે અને એડિશન પરફોર્મ કરવામાં આવે છે, અને એનો આન્સર જે છે, જે 3.2 છે, એ આપણને આન્સર તરીકે મળે છે. સો આ પ્રોસેસ ઓટોમેટિક થાય છે, એટલે એને ઇમ્પ્લિસિટ ટાઇપકાસ્ટિંગ એવું કહેવામાં આવે છે. જ્યારે એક્સપ્લિસિટલી આપણે કરીએ આવું કોઈ નંબરનું કન્વર્ઝન, ત્યારે એને એક્સપ્લિસિટ ટાઇપકાસ્ટિંગ એવું કહેવામાં આવે છે. એના ઘણા બધા ફંક્શન્સ પાયથન લેંગ્વેજમાં અવેલેબલ છે. અહીંયા જોઈ શકીએ છીએ int, ફ્લોટ, str, bin, ઓગ, હેક્સ, બુલ, ટપલ, લિસ્ટ, સેટ, ડિક્ટ એન્ડ ORDN કોમ્પ્લેક્સ. ઓકે, આવા ઘણા બધા ફંક્શન્સ અવેલેબલ છે. એમાંથી થોડા અહીંયા ટેસ્ટ કરીને એક્ઝામ્પલ પણ બતાવેલા છે, જે આપણે જોઈશું. અહીંયા આપણી પાસે સી માં 3.2 છે, તો એક હું ડી વેરિયેબલ લઉં અને એમાં આવી રીતે લખું int c. ઓકે, તો ડી ની અંદર કઈ વેલ્યુ આવશે? ઇટ વિલ બી નોટ 3.2, બરાબર છે. સી માં અત્યારે 3.2 હતું, એમાંથી 0.2 નીકળી જશે. આ ફંક્શનના લીધે, int ફંક્શનના લીધે એનું ઇન્ટીજરમાં કન્વર્ઝન થશે અને ડી માં સેવ થશે, અને ડી ની વેલ્યુ આપણને 3 બતાવશે, નોટ 3.0, ઇટ વિલ બી 3. ઓકે, તો એનો પ્રકાર જોઈએ ડી નો, તો અહીંયા પણ આપણને એનો પ્રકાર પણ ઇન્ટીજર બતાવે છે. તો આ રીતે આપણે ફ્લોટ વેલ્યુને ઇન્ટીજર વેલ્યુમાં કન્વર્ટ કરી શકીએ છીએ, જ્યારે કોઈ સ્પેસિફિક ઇન્સ્ટન્સ એવો આવે, જરૂર પડે ત્યારની વાત છે. સેકન્ડ એક્ઝામ્પલ છે, એ પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ છે. અહીંયા સ્ટ્રિંગમાં નંબર છે, 1 2 3 4 ઇઝ અ સ્ટ્રિંગ, અક્ષરોનો સમૂહ છે, નંબર નથી. બંનેમાં શું ફેર હોય? તો કે અક્ષરો ઉપર પ્લસ માઇનસ ના થાય, જ્યારે નંબર ઉપર પ્લસ માઇનસ એવા ઓપરેશન મેથેમેટિકલ થઈ શકે. ઓકે, તો જોવું હોય તો તમને બતાવો, 1 2 3 4 +1, ઓકે, +1 એવું તમે કરો તો 1 2 3 5 નહીં આપે. જ્યારે 1 2 3 4 +1 કરશો તો એનો આન્સર તમને 1 2 3 5 આપે છે. તો નંબર ઉપર ન્યુમેરિક ઓપરેશન થઈ શકે છે, જ્યારે સ્ટ્રિંગ ઇન્વર્ટેડ કોમામાં જ્યારે કોઈ કન્ટેન્ટ છે એની ઉપર ન્યુમેરિક ઓપરેશન થઈ શકતા નથી.
તો આપણી પાસે કોઈ સ્ટ્રિંગમાં નંબર સ્ટોર કરેલો છે, કોઈ ફાઇલમાં છે, અથવા નેટવર્કમાંથી કોઈ નંબર આવે છે, ઓકે, ડેટા તરીકે, તો એને આપણે પહેલા નંબરમાં કન્વર્ટ કરવો પડે. તો એના ફંક્શન રેડીમેડ પાયથનમાં અવેલેબલ હોય છે. અમુક લેંગ્વેજીસમાં બનાવવા પડે તમારે. સ્ટ્રિંગમાં 1 2 3 4 હોય તો એને તમારે કન્વર્ટ કરવા તમારું ફંક્શન બનાવવું પડે. જ્યારે અહીંયા પાયથનમાં રેડીમેડ અવેલેબલ ફંક્શન છે આપણી પાસે. તો અહીંયા ઈ વેરિયેબલ લઈએ અને એમાં લખીએ int 1 2 3 4 અને બ્રેકેટ પૂરા. તો ઈમાં વેલ્યુ શું છે? ઇટ ઇઝ 1 2 3 4, નોટ ઇન્વર્ટેડ કોમા 1 2 3 4 ઇન્વર્ટેડ કોમા. સો ઇટ ઇઝ અ નંબર. હજી ચેક કરવું હોય તો એનો ટાઈપ જોઈ શકો છો. ટાઈપ ઈ એવું લખશો, તમને એનો પ્રકાર બતાવશે. ઇટ ઇઝ int. તો એની ઉપર તમે પ્લસ માઇનસ કરી શકો. હજી ચેક કરવું છે તો e+1 લખો, તો તમને 1 2 3 4 ની બદલે 1 2 3 5 બતાવશે. સો we are confirming that this is a number and it is converted by int function. ઓકે, ફ્લોટ ફંક્શન પણ રાખી શકો તો 1 2 3 4.0 એવું સેવ થશે. ઓકે, તો અહીંયા આપણે f વેરિયેબલમાં ફ્લોટ 1 2 3 4 એવું સેવ કરીએ તો f ની વેલ્યુ થશે 1 2 3 4.0. ઓકે, તો એની પર ફ્રેક્શનલ કેલ્ક્યુલેશન્સ તમે કરી શકો છો. ફ્લોટિંગ નંબર છે એટલે. તો એ ફ્લોટ ફંક્શન અહીંયા બતાવેલું છે. 18 ઇનપુટ તરીકે આપેલા છે, તો ઇટ ઇઝ સેવિંગ એઝ 18.0. ઓકે, એનો પ્રકાર અહીંયા જોઈ શકાય છે. હવે એનું રિવર્સ ઓપરેશન કરવું હોય આપણે કે ભાઈ નંબરને સ્ટ્રિંગમાં કન્વર્ટ કરવા છે, રેરલી એવી જરૂર પડે કારણ કે એની ઉપર કોઈ સ્ટ્રિંગ ઓપરેશન કરવાના કોઈ વાક્યમાં એને પ્રિન્ટ કરવા માટે જરૂર હોય તો str ફંક્શન તમે ઉપયોગમાં લઈ શકો છો. ઓકે, f નંબર છે, f અત્યારે નંબર છે, એને હું s1 સ્ટ્રિંગમાં સેવ કરવા માંગુ છું. તો આવી રીતે હું લખીશ અને s1 ને જ્યારે હું ક્વેરી કરું તો મને આન્સર મળશે 1 2 3 4.0 અને એની આજુબાજુ ઇન્વર્ટેડ કોમા છે. હવે આ સ્ટ્રિંગ છે, ખબર કેવી રીતે પડે? તો કે ટાઈપ જોઈ લ્યો s1 નો, ઇટ ઇઝ શોઈંગ એઝ સ્ટ્રિંગ અને આ નંબર ઉપર ઓપરેશન નહીં થાય. સો s1 +1 એવું કરશો તો 1 2 3 4 ની બદલે 1 2 3 5 નહીં આવે, બીકોઝ ઇટ ઇઝ અ સ્ટ્રિંગ. એ અક્ષર છે, નંબર નથી. તો અહીંયા આવી એરર આવશે, એની ઉપર +1 નહીં થાય. ઓકે, સો આ રીતે આપણે સક્સેસફુલી નંબરને સ્ટ્રિંગમાં કન્વર્ટ કરી શકીએ છીએ. ઓકે, હવે છે બિન, ઓક્ટ અને હેક્સ એ ફંક્શન. તો એ શું કરી આપશે? તો આપણે s2 કરીને બીજી સ્ટ્રિંગ લઈએ, એમાં બિન અને આપણી પાસે નંબર હતા a b, b માં પણ નંબર હતો b કે b માં 2.2 સેવ કરેલા હતા. કે યસ યસ, ઓકે, હા, તો એ નંબર ઇન્ટીજર છે. અહીંયા ઇન્ટીજર એક્સપેક્ટેડ છે ઇનપુટ તરીકે, તો આપણે લખશું બિન a. ઓકે, તો એ નંબર જે હતો એમાં આપણે સેવ કરેલા હતા was 1. તો 1 નું બાઇનરી પણ 1 થશે. તો અહીંયા આપણે જોઈએ છીએ કે બાઇનરીમાં આપણને એની વેલ્યુ આપે છે 0b1. એ થોડું કોમ્પ્લિકેટેડ લઈએ. s1 ઇઝ ઇક્વલ ટુ બિન 5. ઓકે ઓકે, 50 થઈ ગયા. s1 ઇઝ ઇક્વલ ટુ બિન 5. 5 નું બાઇનરી 101 થાય છે, જે આપણને મોઢે યાદ છે બીકોઝ નંબર નાનો છે. s1 ને ક્વેરી કરીએ તો આપણને 0b101 એવો નંબર આપણને આઉટપુટમાં મળે છે. તો આ રીતે તમે કોઈ બાઇનરી રિપ્રેઝન્ટેશન કોઈ નંબરનું મેળવી શકો છો પ્રિન્ટિંગ પર્પસીસ માટે. આની ઉપર પછી ઓપરેશન્સ નહીં થાય બાઇનરીમાં બીકોઝ ઇટ ઇઝ અ સ્ટ્રિંગ. અહીંયા જોઈ શકાય છે એ એક સ્ટ્રિંગ છે, આજુબાજુ ઇન્વર્ટેડ કોમા છે. એનું ટાઈપ તમે ચેક કરો s1 તો તમને ક્લાસ str મળે છે. સેમ વે તમે ઓક્ટલમાં પણ કન્વર્ઝન કરી શકો છો અને હેક્સાડેસિમલ નંબર સિસ્ટમમાં પણ કન્વર્ઝન કરી શકો છો. એક્ઝામ્પલ અહીંયા આપેલા છે, તમે લોકો જાતે ટેસ્ટ કરી શકો છો એને. પછી બીજી એક વાત છે, સપોઝ આપણે કન્વર્ઝન કરીએ છીએ ફ્લોટ
9. ઓકે, તો 9માં કન્વર્ઝન કરે છે 9.0માં ફ્લોટનું. હવે તમે બાય મિસ્ટેક ખોટું ઇનપુટ આપો છો. અહીંયા ABCD આપી દીધા ફ્લોટમાં. હવે કરો કન્વર્ટ આને, બરાબર છે. તો પાયથન લેંગ્વેજમાં તમને વેલ્યુ એરર ઇસ્યુ થશે અને તમને કહેશે કે ભાઈ કુડ નોટ કન્વર્ટ અ સ્ટ્રિંગ ટુ ફ્લોટ. શું કામ? તો કે એમાં બરાબર નંબર ફોર્મેટ કરીને આપેલો નથી. બરાબર છે. અહીંયા 12 ની બદલે 12H થઈ ગયું છે એવું એક્ઝામ્પલ લીધેલું છે. તો એમાં કન્વર્ઝન પોસિબલ થયું નથી એવો આન્સર તમને રિપ્લાયમાં મળશે. ઓકે, તો જાણવા જેવી વસ્તુ એ છે કે સ્ટ્રિંગ આપણે ઇનપુટમાં આપી શકીએ છીએ INT ફ્લોટ એવા ફંક્શન્સમાં, પણ એ સ્ટ્રિંગનું ફોર્મેટ નંબરમાં બરાબર થયેલું હોવું જોઈએ તો એનું કન્વર્ઝન થશે, અધરવાઇઝ કન્વર્ઝન થશે નહીં. ઓકે, તો પ્રોપર ઇનપુટ આપવું એ પણ જરૂરી છે. રેન્ડમ નંબર એઝ્યુમ કરીને પાયથન અહીંયા એમાં સ્ટોર કરશે નહીં. ઇટ વિલ ઇસ્યુ એન એરર. ઓકે, તો આ રીતે આપણે ટાઈપ કાસ્ટિંગ પાયથનમાં કરી શકીએ છીએ અલગ અલગ ફંક્શન્સો અને ફંક્શન્સના માધ્યમથી નંબરને સ્ટ્રિંગમાં, સ્ટ્રિંગને નંબરમાં અને બાઇનરી, ઓક્ટલ, હેક્સાડેસિમલ રિપ્રેઝન્ટેશનમાં પણ કન્વર્ઝન કરી શકીએ છીએ. હાયર ડેટા ટાઈપ છે, ટપલ છે, લિસ્ટ, એનો પણ આપણે ઇન્ટર કન્વર્ઝન કરી શકીએ છીએ, પણ એ ડિટેલમાં અલગ વિડીયોમાં આપણે જોયેલા છે, ત્યારે એના વિશે ડિસ્કસ કરીશું.